ટીવી ન્યૂઝ વાત કરીશું મહત્વપૂર્ણ સમાચારોની તો અમેરિકાના સેન્ટ માર્ટિન ટાપુ પર ઇરમા વાવાઝોડાએ ભયાનક તબાહી સર્જી છે। આ ભીષણ વાવાઝોડામાં 21 ગુજરાતીઓ ફસાઈ ગયા છે, જેમાં નડિયાદના એક પરિવારના જ 21 સભ્યો કેરેબિયન ટાપુ પર જીવન મરણ વચ્ચે ઝૂલા ખાઈ રહ્યા છે। નડિયાદના જગવાની પરિવારે મુખ્યમંત્રી પાસે લેખિત રજૂઆત કરીને મદદની ગુહાર લગાવી છે। મુખ્યમંત્રી પાસે ફસાયેલા પરિવારને તાત્કાલિક મદદ કરી સ્વદેશ લાવવા માટે માંગણી કરવામાં આવી છે। 21 ગુજરાતીઓ અમેરિકાના ઇરમા વાવાઝોડામાં ફસાયા છે, તો નડિયાદના એક જ પરિવારના 21 સભ્યો આ વાવાઝોડામાં ફસાયા છે। તો જગવાની પરિવારે મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી મદદ માટે માંગણી કરી છે। તો 21 ગુજરાતીઓ ઇરમા વાવાઝોડામાં ફસાયા છે। નડિયાદના એક જ પરિવારના 21 સભ્યો આ વાવાઝોડામાં ફસાયા છે। તો જગવાની પરિવારે મુખ્યમંત્રીને લિખિત રજૂઆત કરી છે। વધુ માહિતી આપશે સંવાદદાતા સંદીપ રાજપૂત। સંદીપ, જે લોકો ફસાયા છે તેમના નડિયાદ ખાતેના જે પરિવારો છે તેમનું શું માનવું છે? હજી જણાવી દઉં કે નડિયાદ ખાતે જે પરિવાર ફસાયો છે તેમની એક નાની દીકરી અને તેમની માતા જે મોટી ઉંમરના છે તે બંને નડિયાદના જવાહરનગર વિસ્તાર છે ત્યાં આગળ રહે છે અને તેમને પરિવાર દ્વારા જે મોબાઈલ જે ફોટો અને મોબાઈલ દ્વારા જે વાત થઈ હતી તેને લઈને પરિવારમાં ચિંતાનું મોજું વ્યાપી ગયું હતું અને જેને લઈને તેમને મુખ્યમંત્રી વિજય રૂપાણીને સીધો પત્ર લખી અને જે પરિવારના જે મોટેરા સભ્યો છે 8 સભ્યોના મોબાઈલ નંબર સાથે વિજય રૂપાણીને ફરિયાદ કરી છે કે અમારા પરિવારજનોને પૂરતી મદદ તાત્કાલિક ધોરણે કરવામાં આવે અને તેઓને સ્વદેશ પરત લાવવામાં આવે। ત્યારે કહી શકાય કે જે વાવાઝોડું ઇરમાનું નામનું જે વાવાઝોડું છે તેને અમેરિકામાં ફ્લોરિડામાં અને જે આ કેરેબિયન ટાપુ છે સેન્ટ માર્ટિન ત્યાં મોટા પ્રમાણમાં તેમને માનહાનિ અને જાનહાનિનો ખેલ ખેલ્યો છે અને કહી શકાય કે હાલત વધતી બદતર છે। ત્યારે કેન્દ્ર સરકારે પણ આ અંગે એક હેલ્પલાઇન શરૂ કરી છે અને પોતાના પરિવારોની સાથે વાત કરી શકે અને સરકાર તરફથી પણ આ રીતના એ લોકોને પરત લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવનાર છે એવું જાણવા મળી રહ્યું છે। જી સંદીપ, માહિતી આપવા બદલ આપનો આભાર।